फ्रेंड्स, वेलकम टू अश्वमेध विद्यालय। हूँ अंजलि टंडेल। आज आपणे જોવાના છે સ્વાધ્યાય 4.2। એકદમ ઈઝી સ્વાધ્યાય છે। જોઈએ, સૌ પ્રથમ પ્રશ્ન નંબર 1 છે કે અહીં કેટલા વક્ર આપવામાં આવ્યા છે। એ થી ઈ સુધી આ વક્રો ખુલ્લા છે કે બંધ છે તેમાં વર્ગીકરણ કરવાનું છે। જો સૌ પ્રથમ જોઈએ તો આ વક્ર ખુલ્લો છે કે બંધ, તો બંને છેડા જોડાયેલા નથી, એટલે આ કેવો વક્ર છે? ખુલ્લો વક્ર। ચાલો આગળ વધીએ। આ વક્ર તમે જોશો તો આના છેડા દેખાતા નથી, એટલે જોડાયેલા હશે, એટલે આ વક્ર કેવો છે? બંધ વક્ર। બંધ વક્ર ને તમારે નીચે લખી દેવાનું, અથવા તો આ રીતે ભાગ પાડી દેવાના કે ખુલ્લો વક્ર અને બંધ વક્ર, ને એમાં ડ્રો કરી દેવાના, બરાબર? ચાલો, ત્યારબાદ આ વક્રના બંને છેડા દેખાય છે, એટલે આ કેવો વક્ર છે? ખુલ્લો વક્ર, એટલે અહીં તમારે લખી દેવાનું ખુલ્લો વક્ર। ચાલો, ત્યારબાદ ત્રિકોણ, આ કેવો વક્ર છે? બંધ વક્ર છે, તો અહીં આપણે લખી દઈશું બંધ વક્ર। ચાલો, ત્યારબાદ અહીં પણ છેડા દેખાતા નથી, એટલે આ વક્ર પણ કેવો છે? બંધ વક્ર। એકદમ ઈઝીલી આપણને ખ્યાલ આવી જાય। એવું નથી પૂછ્યું કે બહુ કોણ છે કે નથી, આપણને ફક્ત એટલું જ કહ્યું છે કે વક્ર બંધ છે કે ખુલ્લા છે। ચાલો આગળ વધીએ। પ્રશ્ન નંબર 2 છે કે કોઈ પણ એક ખુલ્લો વક્ર અને એક બંધ વક્રની આકૃતિ દોરો। તમારે ઈઝીલી દોરી દેવાની, ખુલ્લો વક્ર તમારે જે દોરવું હોય, તમને જે ગમતું હોય એ દોરી શકો છો, બરાબર? ચાલો, બંધ વક્ર અથવા કોઈને ખુલ્લો વક્ર આવો નહીં ગમે, ફેવરેટ બધાનો, આ પણ ખુલ્લો વક્ર છે, બરાબર? જલેબી, કારણ કે આના પણ બંને છેડા કેવા છે? ખુલ્લા છે। ચાલો બંધ વક્ર દોરીએ। બંધ વક્ર તો તમે કોઈ પણ દોરી શકો, બરાબર? આ રીતે તમારે જે દોરવા હોય દોરી શકો છો। ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, કોઈ બહુકોણ દોરો અને એમાં અંદરનો ભાગ છાંયાંકિત કરો। એટલે આપણે એક બહુકોણ દોરવો પડે। બહુકોણ એટલે ફરીથી માત્ર રેખાખંડથી બનતી બંધ આકૃતિ। તો એમાં તમારે કોઈ પણ એક બહુકોણ દોરવાનો છે, મને આ ગમે છે એટલે હું આ ડ્રો કરું છું, અને એમાં અંદરનો ભાગ તમારે પેન્સિલથી બતાવી દેવાનો છે કે આ બહુકોણની અંદરનો ભાગ છે, બરાબર? આ રીતે આ બહુકોણની અંદરનો ભાગ થઈ ગયો। કીધું છે કે છાંયાંકિત કરો, તો તમારે છાંયાંકિત કરી દેવાનું છે। ચાલો આગળ વધીએ। પ્રશ્ન નંબર 4 છે કે અહીં એક આકૃતિ આપી છે અને એવું કીધું છે કે શું તે વક્ર છે? તો આ વક્ર છે, તમે જોઈ શકો છો। વક્ર એટલે શું ફરીથી? તો વક્ર એટલે પેન્સિલ ઉપાડ્યા વગર દોરી શકાય, એમાં એવું જરૂરી નથી કે માત્ર રેખાખંડ હોવા જોઈએ। વક્ર તો વળાંકોથી પણ બને, અહીં તો વળાંકો નથી, પરંતુ આપણે પેન્સિલ ઉપાડ્યા વગર ડ્રો કરી શકાય કે નહીં તે જોઈ લઈએ। કઈ રીતે દોરીશું? તો અહીંથી સ્ટાર્ટ કરીએ, કોઈ પણ એક બાજુથી સેમ આવો આકાર આવો જોઈએ, ડ્રો થઈ જાય છે પેન્સિલ ઉપાડ્યા વિના, બરાબર? તમે જે આકૃતિ આપી છે એના ઉપર પણ પેન્સિલ ફેરવીને જોઈ શકો છો કે પેન્સિલ ઉપાડ્યા વગર દોરી શકાય કે નહીં, તો દોરી શકાય છે, એટલે શું લખી દેવાનું? હા, તે વક્ર છે। ત્યારબાદ એવું કીધું છે કે શું તે બંધ છે? તો બંને છેડા જોડાયેલા છે, તો આપણે શું લખીશું? હા, તે વક્ર બંધ છે, કારણ કે જોઈ શકાય એવું છે કે અહીં વક્ર આપ્યો છે એ બંધ છે। હવે તમને એવું કહેવામાં આવે કે શું તે બહુકોણ છે? તો હા, એ બહુકોણ છે, બરાબર? બહુકોણની આ બહુકોણની કેટલી બાજુઓ છે? તો તમે મને ગણીને કહી શકશો કેટલી બાજુઓ છે તે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, 8 બાજુઓ વાળો બહુકોણ છે, બરાબર? અને કહીશું બહુકોણ કારણ કે માત્ર રેખાખંડ થી બનેલો છે। ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 5। પ્રશ્ન નંબર 5 માં એવું કીધું છે કે નીચે દર્શાવ્યા મુજબની કાચી એટલે કે રફ આકૃતિ દોરવાની છે, જેમાં નંબર 1 છે, એવો બંધ વક્ર દોરો જે બહુકોણ ના હોય। એટલે કે આપણે કોઈ બંધ વક્ર દોરવાનો છે, કોઈ પણ આપણે દોરી શકીએ, પરંતુ શું શરત છે? કે બહુકોણની હોવો જોઈએ,
એટલે કે એમાં માત્ર રેખાખંડ હોવો જોઈએ નહીં. તમે ધારો કે ચોરસ ડ્રો કરો છો બરાબર, આ બંધ વક્ર છે, પણ આ તો બહુકોણ થઈ જાય, ના ચાલે. તો તમારે બહુકોણ નહીં રાખવું હોય અને તો એક વળાંક આપી દો, થઈ ગયો વક્ર જે બહુકોણ નથી. અથવા તો તમે આ જુઓ, આ બંધ વક્ર છે અને આ બહુકોણ નથી, કારણ કે એમાં તો રેખાખંડ જ નથી બરાબર, બધા વળાંકો જ છે, એટલે આ પણ આવી શકે બરાબર. એટલે એવા બંધ વક્ર તમે કોઈ પણ, જો તમે ત્રિકોણ લો તો આ બહુકોણ થઈ જાય બરાબર. તો એને પછી તમારે શું કરવાનું, કોઈ પણ એક બાજુથી વળાંક આપી દેવાનું, તો આ શું થઈ જાય, બંધ વક્ર અને બહુકોણ નથી. આ રીતે પણ દોરી શકો. ચાલો આગળ વધીએ. ત્યારબાદ છે ખુલ્લો વક્ર. એવો ખુલ્લો વક્ર દોરો જે માત્ર રેખાખંડ થી બનેલો હોય. કોઈ પણ તમારે ખુલ્લો વક્ર દોરી દેવાનો જે ફક્ત રેખાખંડ થી જ બનેલો હોય, આ રીતે બરાબર. અથવા આ રીતે તમે જે દોરો તે, પરંતુ ફક્ત રેખાખંડ થી બનેલો હોવો જોઈએ બરાબર. ચાલો ત્યારબાદ એમાં તમે પછી, હવે ખુલ્લો વક્ર છે તો તમે વળાંક તો આપી શકો છો, પરંતુ આપણને એવું કીધું છે કે માત્ર રેખાખંડ થી બનેલો હોવો જોઈએ, એટલે એમાં આપણે વળાંક આપી શકીએ નહીં. ત્યારબાદ એવું કીધું છે કે બે બાજુ વાળો બહુકોણ, પરંતુ આપણને જો તમે જોશો તો બે બાજુ વાળો બહુકોણ કઈ રીતે બની શકે, કારણ કે બે બાજુ વાળો બહુકોણ એટલે તો આપણે શીખી ગયા છીએ કે ચાલો બે બાજુ આ રીતે દોરી બે બાજુ, પરંતુ આ તો ખુલ્લો વક્ર થઈ જાય. બહુકોણ એટલે માત્ર રેખાખંડ થી બનતી બંધ આકૃતિ, આ તો બંધ નહીં થાય. બંધ કરવા માટે કમ્પલસરી ત્રીજી બાજુ જોઈએ, એટલે અને સૌથી નાનો બહુકોણ ત્રણ બાજુઓ વાળો જ છે બરાબર. એટલા માટે બે બાજુઓ વાળો બહુકોણ તો તમારે શું લખી દેવાનું અહીંયા, ના મળે, કારણ કે મળતો જ નથી બે બાજુઓ વાળો બહુકોણ, તો આપણે દોરી શકતા નથી. તો આજે આપણે શું શીખ્યા, ખુલ્લા વક્ર બંધ વક્ર નું વર્ગીકરણ, ત્યારબાદ ખુલ્લો વક્ર બંધ વક્ર ની એક એક આકૃતિ, બહુકોણ ની આકૃતિ એમાં અંદરનો ભાગ, આ બહારનો ભાગ અને બહુકોણ પોતે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 માં જોયું કે આકૃતિ આપી છે તો શું એ વક્ર છે, બંધ છે. પ્રશ્ન 5 માં વિવિધ બહુકોણ ની તથા વક્ર ની આપણે કાચી રફ આકૃતિ દોરી છે. તો ખ્યાલ આવ્યો મિત્રો, આજના વિડીયોમાં એકદમ ઇઝી ટોપિક છે, તમે જાતે પણ પ્રયત્ન કરી શકો છો. નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. થેન્ક યુ.